गुड मॉर्निंग स्टूडेंट्स। तो अगाउना लेक्चर में तमने पेपर 302 जे ऑर्गेनिक अने एनालिटिकल केमिस्ट्री छे एमा यूनिट नंबर 2B जे अगत्याना संयोजनोनी बनावट अने उपयोगों में सौ प्रथम तमने एक डाइस अथवा संश्लेषित डाय तमने करावी दीधुं छे मिथाइल रेड। आजे पण आपणे एक डाय जोवानुं छे जेनुं नाम छे मेटा नील येलो। एक प्रकारना रंग अथवा डाय छे रंग। आ छे एक प्रकारना मोनो एजो डाइस। એસિડ સમૂહ એમાં હાજર હશે એટલે એક પ્રકારના એસિડ એઝો રંગ અથવા ડાય છે। તો સૌ પ્રથમ એનું બંધારણ જોઈએ, સ્ટ્રક્ચર, બંધારણ અથવા સ્ટ્રક્ચર અથવા બંધારણીય સૂત્ર, આ આપણે જોઈએ છે મેટાનિલ યલો નું બંધારણ। તમને નામ જ કહે છે મેટા, એટલે પોઝિશન, જે સ્થાન આપણે લેવાનું છે, વિસ્થાપન લેવાનું છે મેટા। મેટા કોને કહેવાય? પહેલા અને ત્રીજા। આ થાય વન, તો અહીંયા આવશે ત્રણ, તો શું આવશે? એન ડબલ વન એન એન એચ જે બધા જે રંગક અથવા ડાઈસ હોય એ મોટા ભાગે ક્ષાર સ્વરૂપમાં હોય, સોડિયમ ક્ષાર સ્વરૂપે હોય, એટલે પાણીમાં સરળતાથી દ્રાવ્ય થાય। એટલે ઘણા છે આવી રીતે તમારા બુકમાં લખેલું હોય તો એનું બંધારણમાં એકચ્યુઅલી હાઇડ્રોજનની જગ્યા આ શું લખવાનું છે? સોડિયમ। એનું બંધારણ અહીંયા આપણે લખીએ શું આવશે? એન એ ઓ થ્રી એસ મેટાસ્થાન ક્યાં આવશે? આ મેટાસ્થાન ડબલ બોન્ડ એન એનું બંધારણ। તમે સોડિયમ ન લખો એટલે ડાયરેક્ટ હાઇડ્રોજન આવી જાય તો માર્ક્સ કપાતા નથી। તો આપણે લખી શકીએ આવી રીતે પણ લખી શકીએ
आ आवे तो शू आवशे एक बे त्रण ऑर्थो मेटा आ विस्थापन छे आ थाय ऑर्थो आ थाय मेटा स्थान आपवुं होय तो एक बे त्रण કાચનું બંધારણ. અગાઉ તમને કીધું છે કે આ બધા જે રંગક અથવા ડાઈસ હોય એમાં એવા સમૂહ હોય જેમાં બહુબંધ અથવા એને કહેવાય મલ્ટીપલ બંધ, દ્વિબંધ અથવા ત્રિબંધ હોય, મલ્ટીપલ બોન્ડ હોય, દ્વિબંધ અથવા ત્રિબંધ. તો આના લીધે આ જે એઝો સમૂહ છે, આ એઝો સમૂહ આ જેના લીધે આ રંગ છે આમાં એ આને કહેવાય રંગમૂલક રંગ. કઈ પરીક્ષામાં કઈ તમારે લખવાનું નથી, તમારે સમસ્ત પાંચમા સેમેસ્ટરમાં તમારે ભણવામાં આવશે ડાઈસ. આ છે રંગમૂલક, ગઈકાલે તમને કીધું છે. અને શું કહેવાય ક્રોમોફોર, ક્રોમોફોર બરોબર. અને આ બીજું જે છે આ જે એસિડિક સ્વરૂપ અને આ જે એમાઇન સમૂહ હોય, અહીંયા હાઇડ્રોજન હોય તો એને એસિડિક કહેવાય, અને આ જે એમાઇન સમૂહ છે, આ જે એમાઇન સમૂહ છે તો આને કહેવાય જેના લીધે રંગ છે ઘાટો અથવા ડાર્ક થાય, એનું કલર છે ઇન્ટેન્સિફાય થાય, તો આને કહેવાય રંગવર્ધક. આ જે સમૂહ છે એને શું કહેવાય રંગ વર્ધક અથવા એને કહેવાય ઓક્ઝોક્રોમ, ઓક્ઝોક્રોમ. આ રીતે આ જે એસિડિક સમૂહ છે આ તમને કીધું છે અહીંયા હાઇડ્રોજન હોય અથવા એને પછી એને ક્ષાર બનાવવામાં આવે છે, તો આ સ્વરૂપ આ સમૂહ પણ એસિડિક. શું છે એસિડિક? આવશે રંગ વર્ધક. આ છે ઓક્ઝોક્રોમ, આ છે એસિડિક, અને આ છે બેઝિક. આ છે ઓક્ઝોક્રોમ. આપણે આ બનાવવું હોય મેટાલિક યલો તો સ્ટાર્ટિંગ મટીરિયલ તમે અહીંયા ભાગ કરી શકો, આ અહીંયાથી આપણે કરી શકીએ. તો આ તો તમને ખબર છે ક્યારે આવે એમાઇન સમૂહ હોય એનું ડાયઝોટાઇઝેશન કરીએ. પછી આ એક ભાગ છે કાયમ તમારે યુગ્મીકરણથી આ સમૂહ જોડાય. તો આપણે સ્ટાર્ટિંગ મટીરિયલ છે યા તમે ડાયરેક્ટ આ સમૂહ અથવા એને કહેવાય બેન્ઝીન, અને આ નાઇટ્રોજન હોય તો બેન્ઝીનની જગ્યાએ આપણે નાઇટ્રોબેન્ઝીન લઈ શકીએ, અથવા બેન્ઝીનનું નાઇટ્રેશન કરતા તો તમારા તબક્કા છે જે સ્ટેપ છે વધી જાય. તો અત્યારે આપણે તમને જાણવા માટે કે આ આપણે લેવાનું છે આ સમૂહ અહીંયા નાઇટ્રોજન સાથે, તો સ્ટાર્ટિંગ મટીરિયલ લઈએ નાઇટ્રોબેન્ઝીન નું. સૌ પ્રથમ સલ્ફોનેશન, અને આ સલ્ફોનેશન કરવાનું છે ઓલિયમ ની હાજરીમાં. ઓલિયમ કોને કહેવાય? એ છે સલ્ફ્યુરિક એસિડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ નું મિશ્રણને ઓલિયમ કહેવામાં આવે છે. તો આપણે જોઈએ કેવી રીતે મેટાલિલ યલો નાઇટ્રોબેન્ઝીન માંથી બને. આ છે બેન્ઝીન, બેન્ઝીન નું નાઇટ્રેશન કરતા શું બનશે નાઇટ્રોબેન્ઝીન NO2. આ છે નાઇટ્રો બેન્ઝીન. તો નાઇટ્રોબેન્ઝીન નું શું કરવાનું છે? સલ્ફોનેશન પ્રક્રિયા આવે, પ્રક્રિયાનું નામ થાય સલ્ફોનેશન.
पोलियम नी हाजरी मा पोलियम तमने कीधु छे कोना मिक्सर छे सल्फ्यूरिक एसिड अने सल्फर ट्रायोक्साइड आने आपणे एड करिए तो शुं थशे H2 सल्फर 2 ने ऑक्सीजन 7 आ एनो सूत्र थाय रुबर पोलियम आमा जे लेवानुं छे 25% सल्फर ट्रायोक्साइड 25% टेम्परेचर राखवानुं छे 110-115 डिग्री सेल्सियस तो नाइट्रोबेंजीनो जयरे 25% सल्फर ट्राइऑक्साइड वड़े शू करवानुं छे सल्फोनेशन प्रक्रिया तो तमने ख्याल छे कि आ समूह छे नाइट्रो मेटा निदेशक कहेवाय एटले आपणे जयरे सल्फोनेशन करीए तो आ जे सल्फोनिक एसिड छे क्यां जोड़ाशे मेटा स्थान उपर तो मेटा कोने कहेवाय आ ए छे आ थाय त्रीजा स्थान अथवा ऑर्थो एने मेटा लेमाथी बने मेटा नाइट्रो बेन्झीन सल्फोनिक एसिड અહીંયા શું આવશે નાઇટ્રો નાયા છે SO3S ચાલ છે ને સલ્ફોનેશન કરે એટલે SO3+ એડ થાય પછી હાઇડ્રોજન યાથી સ્થાનાંતર થાય એટલે અહીંયા જોડાય તો આ છે હવે આપણે મેઇન લખે છે સલ્ફોનિક એસિડ આ થાય મેટા અથવા ત્રીજા સ્થાન લખી શકે યાર મેટા લખો અથવા ત્રીજા સ્થાન લખી શકે તો આનું નામ લખાય મેટા નાઇટ્રો બેન્ઝીન સલ્ફોનિક એસિડ આ છે મેટા નાઇટ્રો બેન્ઝીન સલ્ફોનિક એસિડ આ મેટા નાઇટ્રો બેન્ઝીન સલ્ફોનિક એસિડ નો લોખંડ અને HCl વડે રિડક્શન કરતા રિડક્શન કરે આ જે નાઇટ્રો સમૂહ છે એમાઇન માં રૂપાંતર થાય હવે પ્રક્રિયા કરવાનું છે લોખંડ Fe અને HCl વડે રિડક્શન આ રિડક્શન કરીએ તો તમને ખ્યાલ છે આ જે આમાં નાઇટ્રો સાથે ઓક્સિજન પરમાણુ જોડાયેલા છે એ પાણી તરીકે દૂર થાય 2H2O એટલે આ જે છે ઓક્સિજનની જગ્યા શું લખવાનું છે H2 હાઇડ્રોજન લખવાનું છે તો આ રિડક્શનમાં કેટલા હાઇડ્રોજન વપરાય તો 6 હાઇડ્રોજન શું કરવાનું છે નાઇટ્રોની જગ્યા નાઇટ્રો છે એમાઇનમાં રૂપાંતર થાય NH2 તો હવે તમારે અહીંયા લખવાનું છે આમાં કઈ ફેરફાર થશે નહીં એટલે શું આવશે SO3H નહીં આવશે NH2 અને આપણે બે રીતે એનું નામ લખી શકીએ તો આ પ્રમાણે લખીએ તો શું આવશે મેટા એમિનો બેન્ઝીન સલ્ફોનિક એસિડ અથવા મેટાની જગ્યાએ આપણે શું લખી શકીએ 3 તો અત્યારે આપણે મેટા લખીએ છીએ તો શું આવશે મેટા એમિનો બેન્ઝીન સલ્ફોનિક
એસિડ. બરોબર. અથવા આનું નામ છે અને આને કહેવામાં આવે છે મેટાનિલિક એસિડ. શું લખવાનું છે? મેટા. મેટા શું કામ? મેટા સ્થાન એટલે ત્રીજા સ્થાન ઉપર છે એટલે મેટા, અને એમિનો સમૂહ છે એટલે એને નામ છે મેટાનિલિક નિલિક એસિડ. એસિડ આ છે મેટાનિલિક એસિડ. મેટાનિલિક એસિડ એટલે પરીક્ષામાં તમારે આ કાંઈ અહીંયાથી કાંઈ લખવાની કાંઈ જરૂરત નથી, ડાયરેક્ટ તમે આ લો તો ચાલશે. મેટાનિલિક એસિડ. બરોબર. તો હવે મેટાનિલ યલો બનાવવા માટે સ્ટાર્ટિંગ મટીરિયલ લેવાનું છે મેટાનિલિક એસિડ. મેટાનિલિક એસિડ છે મેટાનિલિક એસિડ. મેટાનિલિક એસિડ તો મેટાનિલિક એસિડ નું ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા કરતા કોના હાજરીમાં કરવાનું છે? સોડિયમ નાઇટ્રાઇડ અને HCl. તાપમાન રાખવાનું છે 0 થી 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાને. સોડિયમ નાઇટ્રાઇડ અને HCl 0 થી 5 ડિગ્રી સેલ્સિયસ કહેવાશે ડાયઝોટાઇઝેશન. ડાયઝોટાઇઝેશન ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા ક્યાં થશે? જ્યાં મુક્ત એમાઇન સમૂહ હોય ત્યાં. અહીંયા આવશે એન ડબલ બોન્ડ એન સી એલ ઓલરેડી એસો થ્રી એચ છે. આ મળશે ડાયઝોનિયમ ક્ષાર. ડાયઝોનિયમ ક્ષાર ડાયઝોનિયમ સોલ્ટ અથવા ક્ષાર. જ્યાં ડાયઝોનિયમ ક્ષારની ડાયફિનાઇલ એમાઇન સાથે યુગ્મીકરણ વધતા આ છે ડાયફિનાઇલ એમાઇન. ડાયફિનાઇલ એમાઇન જ્યારે બી ડાઇસ બનાવવામાં આવે છે ત્યારે જે પ્રક્રિયા છે બેનું જ્યારે પ્રક્રિયા કરીએ એને કહેવાય યુગ્મીકરણ અથવા કપલિંગ પ્રક્રિયા. એમાં મોટા ભાગે HCl દૂર થાય. સા બને ડાયઝોનિયમ ક્ષાર અને ડાયફિનાઇલ એમાઇનનું શું કરવાનું છે? યુગ્મીકરણ. યુગ્મીકરણ એને કહેવાય કપલિંગ રિએક્શન. કપલિંગ રિએક્શન કપલિંગ પ્રક્રિયા કરીએ
तो डाइजोनियम क्षार माथी आ जे क्लोराइड आयन एने आया थी पेरा स्थान पर आ अथवा आमाथी हाइड्रोजन ले एचसीएल दूर था एचसीएल एने मड़े पीड़ा रंग नो बराबर बने नो युग्मीकरण करिए मती मळशे एन डबल बोन एन भूल करता ने लखवामां घणा परीक्षामां आ भूली जाय छे તમે આને ભી પણ મેટાનીલિયેલો ગણી શકો આ છે મેટાનીલિયેલો પરંતુ અગાઉ કીધું છે કે ડાય છે મોટા ભાગે સોડિયમ ક્ષાર સ્વરૂપો હોય તો સરળતાથી પાણીમાં દ્રાવ્ય થઈ જાય એટલે હવે આપણે યા તમે આને મેટાનીલિયેલો ગણી શકો અથવા આગળ મીઠું અથવા કોઈ પણ એનએસીએલ સાથે પ્રક્રિયા કરીએ અથવા કોઈ સોડિયમ સલ્ફેટ સાથે પ્રક્રિયા બધા કરીએ તો આમાંથી એચ ના સીએલ માઇનસ એચ સીએલ ઘણા આને પોન મેટાને યલો ગણવામાં આવે છે તો હવે શું થશે આ સીએલ આની જગ્યા તમારે લખવાનું છે સોડિયમ આવશે એન ડબલ બોન એન્ડ એને ક્ષાર બનાવી નાખો અથવા તમે લખો તો બી ચાલશે આ બી મેટાનિલ યલો છે બરોબર તો આ રીતે મેટાનિલિક એસિડમાંથી શું બનાવી શકીએ મેટાનિલ યલો કયા કયા તબક્કા આવશે ડાયઝોટાઇઝેશન અને પછી શું આવશે યુગ્મીકરણ તો આપણને શું મળે મેટાનિલ યલો કોઈ બીજા ક્ષાર પણ લઈ શકીએ તો મેટાનિલ યલો એક પ્રકારના રંગક છે અને એનાલિટિકલ લેબોરેટરીમાં પ્રયોગશાળામાં એનાલિટિકલ જ્યાં એનાલિસિસ થતા હોય એનાલિટિકલ પ્રયોગશાળા અથવા લેબમાં પીએચ ઇન્ડિકેટર સૂચક તરીકે વપરાય છે પીએચ ઇન્ડિકેટર સૂચક તરીકે વપરાય છે બરોબર તો જ્યારે પીએચ 1.2 હોય તો એના રંગ છે લાલ રંગ હોય ને પીએચ 2.3 હોય એના કલર છે યલો હોય પીળો હોય યા રેડ ને આ છે યલો બરોબર આ રંગ પરિવર્તન જોવામાં આવે છે પીએચ 1.2 ઉપર લાલ હોય
ને પીએચ 2.3 એવા રંગનો હોય યલો અથવા પીળો આ છે રંગ પરિવર્તન કલર ચેન્જ રંગ પરિવર્તન કલર ચેન્જ 1.2 માં લાલ રંગ હોય 2.3 માં યલો અથવા પીળો રંગ હોય તો આ છે મેટાલિક યલો મેટાલિક યલો એક શું છે રંગક છે ડાય છે મેટાલિક યલો મેટાલિક યલો ફૂડ કલર ફૂડ કલર તરીકે વપરાય છે ફૂડ કલર તરીકે વપરાય છે અત્યારે બધા જે હળદર હોય હળદર એટલે એને કહેવાય ટમરીક એને પીળો કલર આપવા માટે આ કલરનો ઉપયોગ થાય તો ખાદ્ય પદાર્થોને રંગવા માટે મેટાલિક યલો યલો નો ઉપયોગ થાય છે ખાદ્ય પદાર્થોને રંગવા માટે અગાઉ કીધું છે હળદરને સરસ પીળો રંગ આપવા માટે પણ આ એનો ઉપયોગ થાય છે તો મેટાલિક યલો જે રેશમ કાપડ હોય રેશમ અને મેટાલિક યલો રેશમ અને સૂતર અથવા શું કહેવાય રૂ ને રંગવા માટે વપરાય છે તો ઇટ ઇઝ યુઝ ફોર ઇટ ઇઝ યુઝ ફોર ડાઈંગ સિલ્ક એન્ડ કોટન ફાઇબર્સ તો સુતરાઉ કાપડ અથવા રેશમ કાપડ આ બધા રેશાઓને પીળો રંગ ચડાવવા માટે અથવા રંગવા માટે મેટાલિક યલોનો ઉપયોગ થાય છે મેટાલિક યલો અગાઉ તમને કીધું છે ફૂડ કલર અથવા ખાદ્ય પદાર્થોને રંગવા માટે પણ ઉપયોગી છે તો આ સાથે આજે તમને મેટાલિક યલોની બનાવટ અને ઉપયોગો કરાવી દીધું છે તો હવે આપણે યાદ રાખવું હોય મિથાઇલ રેડમાં સ્ટાર્ટિંગ મટીરિયલ લેવાનું છે એન્થ્રાનિલિક એસિડ અને મેટાલિક યલોમાં શું લેવાનું છે મેટાલિક એસિડ મિથાઇલ રેડમાં યુગ્મીકરણ કરવાનું છે ડાયઝોનિયમ ક્ષારને એન ડાયમિથાઇલ એનિલિન સાથે એને મેટાલિક યલોમાં ડાયઝોનિયમ ક્ષારને યુગ્મીકરણ કરવાનું છે
डाइफिनाइल एमाइन साथे आम याद रखो तो तुमने झड़प थी याद से बराबर आवजो।